एक हती बकरी अने एना सात भटूरिया। हवे भटूरिया ने रक्षण माटे एने घर बनावानी जरूर ऊभी थई। हवे बकरी पासे तो कई घर बनावानी सामग्री होय नहीं, एटले पछी एने विचार कर्यो अने तो गामना रस्ते चालवा माँडी। रस्ता वच्चे तो बैठी, एटलामां थोड़ी वार थई अने रस्ता परथी शेरडीना गाड़ावाळो निकळ्यो। तो रस्ता में बकरी ने बैठेली जोई अने पेला शेरडीना गाड़ावाळो के, बकरी ऊभी था, रस्ता वच्चे केम बैठी छे? तो बकरी के, शू बकरी बकरी करे छे, बकरी बेन नथी कहेवातू, अने शेरडी आपो तो ऊभी थाओ। શેરડીના ગાડાવાળો કે હા હા કેમ નહીં, લે શેરડી, એમ કરીને એને 10-12 સાંઠા શેરડીના આપ્યા। બકરી તો ઊભી થઈ અને શેરડીના સાંઠા મૂકી આવી। થોડી વાર થઈ પાછી એ તો રસ્તે આવીને વચ્ચે બેસી ગઈ, તો ત્યાંથી ગોળના ગાડાવાળો નીકળ્યો। તો ગોળના ગાડાવાળો કે, બકરી કેમ રસ્તા વચ્ચે બેઠી છે? બકરી કે, બકરી બેન કહીને વાત કરો, હું જેમ તેમ નથી। કે હા હા, પણ રસ્તાનો જગ્યા તો આપો, કે ગોળ આપો થોડો તો ઊભી થાઉ। ગોળના ગાડાવાળો કે, કેમ નહીં, આપીશ તને। તો બકરી તો ઊભી થઈ, ગોળવાળાએ એને ગોળ આપ્યો થોડો, તો એ તો પાછી ઊભી થઈ અને મૂકી આવી। પાછી ગોળ મૂકી આવી અને તો રસ્તા વચ્ચે આવીને બેસી ગઈ। થોડી વાર થઈ અને એ રસ્તેથી ટોપરાના ગાડાવાળો નીકળ્યો। તો પાછી બકરીને એણે તો રસ્તા વચ્ચે બેઠેલી જોઈ, રસ્તા વચ્ચે બકરી હોય એટલે ગાડું તો આગળ જાય નહીં, એટલે કે, ઓ બકરી રસ્તા વચ્ચેથી ઊભી થા, કે બકરી બેન કહો, બકરી બેન કહીને માનથી વાત કરો તો ઊભી થઈશ, અને થોડા ટોપરા આપો, કે ચોક્કસ આપીશ। તો બકરી તો ઊભી થઈ ગઈ, ટોપરાના ગાડાવાળાએ ટોપરું આપ્યું, એમ કરીને ખારેકવાળો નીકળ્યો, એની પાસેથી એણે ખારેક પણ લીધી। આ બધું ભેગું કર્યું સામગ્રી અને તો ઘર બનાવવા માંડી। તો ગોળ હતો ને એની થેપીને દિવાલો બનાવી, ભીંત બનાવી, પછી શેરડીના સાંઠા હતા એ લઈ અને મૂકી અને એને વડીઓ બનાવી, એટલે છાપરા પર મૂકવાની પેલી લાકડી જેવું હોય ને એવી રીતે ગોઠવ્યું। પછી ટોપરા હતા, એ ટોપરાએ કેક એક એક ગોઠવી અને નળિયાની જેમ ઘર ફિટ કરી દીધું, એટલે ઉપરથી પાણી પડે નહીં। ખારેકો હતી એ લઈ અને એના એણે ટોડલા બનાવ્યા। આવી રીતે બકરી બેને તો પોતે જાત મહેનતથી સરસ મજાનું ઘર બનાવી દીધું અને પછી એણે બધા ભટુરિયાને ઘરની અંદર બેસાડી દીધા। નાના નાના ભટુરિયા, સાત ભટુરિયા એક જગ્યાએ બેસાડ્યા અને પછી કે, જુઓ હવે હું બારણું બંધ કરી અને તમારા માટે પાણી લેવા જાઉં છું નદીએ, પણ જુઓ આપણે જંગલમાં છીએ, અહીંયા વાઘ સિંહ વરુ બધા બહુ આવે, તમને નાના જાણીને ખાઈ જાય, તો હું ગીત ગાઉં પછી જ તમારે બારણું ખોલવાનું, આવું સમજાવી દીધા। ભટુરિયા તો નાના હતા પણ ડાયા હતા, કે સારું સારું, માં તું કહીશ એમ કરીશું। તો બકરીએ કીધું, હું ગીત ગાઈશ, ગોળ કેરી ભીંતલડી ને શેરડી કેરા સાંઠા, ટોપરડે ઘર છાયા બચ્ચા બારણા ઉગાડો, આવું બોલું પછી જ તમારે બારણું ઉગાડવાનું, કે સારું। તો બકરી તો ભટુરિયાને ઘરમાં પૂરી, બારણું બહારથી બંધ કરી અને નદીએ ગઈ। હવે એક સિંહ હતો એ આ બધું સાંભળતો હતો, એટલે એને એમ થયું કે બકરી તો જતી રહી છે, સાત ભટુરિયા ઘરમાં એકલા છે, ધીમી રહીને આવ્યો અને કે, હવે બકરી તો છે નહીં, ખાઈ જઈશ હવે, ધીમી રહીને બારણા ઉગાડાવું। એટલે એણે તો, સિંહનો અવાજ તો કેવો હોય, ભારે,
તેણે તો ગીત ગાયું અને યાદ રાખી લીધું હતું. તો શું કે ગોળ કેરી ભીતલડી ને શેરડી કેરા સાઠા બચ્ચા બારણા ઉગાડો ભૂલ પડી. એટલે છોકરાઓને પેલા ભટુરિયાઓને બચ્ચાઓને ખબર પડી ગઈ આ આપણી માં નથી. એટલે કે ના, અમે બારણા ખોલીશું નહીં, તમે અમારી માં નથી, અમે તો અમારી માં આવશે તો જ બારણું ખોલીશું. એટલે સિંહ તો પાછો જતો રહ્યો. પછી એણે તો થોડું પાણી પીધું નદીનું, અવાજ થોડો બકરી જેવો પાતળો અને મીઠો કર્યો અને પાછો છુપાઈ ધીમે ધીમે આવી અને ઝૂંપડી આગળ આવી અને ધીમે રહીને બોલવા માંડ્યું. ગોળ કેરી ભીતલડી ને શેરડી કેરા સાંઠા ટોપરડે ગરછાયા બચ્ચા બારણા ઉગાડો. હવે અવાજ સરસ કાઢ્યો એણે, એટલે બચ્ચાને એમ થયું કે માં આવી, એટલે બધા ખોલવા દોડ્યા. પણ એક નાનું ભટુરી હતું ને, સૌથી નાનું, એ બહુ હોશિયાર હતું. એ કે ના, આ મમ્મીનો અવાજ નથી ભાઈ, તમે ખોલતા નહીં. પણ પેલા લોકો કે જે મોટા હતા કે ના ના ના, મમ્મી જ છે, ખોલવું તો પડશે. તો નાનું ભટુરિયું હતું ને, એક બાજુ છુપાઈ ગયું અને પેલા મોટા ભટુરિયા હોય તો બારણું ખોલી દીધું. તો એ તો કોણ હતું? સિંહ. એટલે સિંહ તો પેલા બચ્ચાને ખાઈ ગયો અને પાણી પીવા નદી પર જતો રહ્યો. હવે થોડી વારમાં તો બકરી આવી. બકરી આવીને જોયું તો બારણા ખુલ્લા, પોતાના ભટુરિયા મળે નહીં. એ તો એકદમ રડવા લાગી કે મારા ભટુરિયા ક્યાં ગયા, ક્યાં ગયા, ક્યાં જતા રહ્યા. તો નાનું ભટુરિયું જે છુપાઈ રહ્યું હતું ને, એ બહાર આવ્યું કે મામા, સિંહ મામો આવીને બધા ભટુરિયા ખાઈ ગયો. બકરી કે એમ, સિંહની એ તાકાત મારા ભટુરિયાને ખાઈ જાય? એના પેટમાંથી પણ હું મારા ભટુરિયા પાછા લાવીશ. એટલે બકરી તો પૂછ્યું એને કે ક્યાં ગયો સિંહ મામો, એ તો પાણી પીવા ગયો છે નદી ઉપર. તો બકરી તો ઉપડી અને નદીએ નદીએ જવા માંડી. તો સિંહ તો ભટુરિયાને ખાઈ પેટ ફૂલાવી અને પાણી પીતો તો આરામથી. તો બકરી તો રડવા લાગી કે મારા ભટુરિયાને તો સિંહ ખાઈ ગયો છે. તો કે પાણી પીતા પેટ ફાટે, સિંહ મામાનું પેટ ફાટે, મારા ભટુરિયા જો મારા હોય તો બધા મને મળી જાય. જીવ બકરીએ તો બોલી ને કે પેટ ફાટે, એવું સિંહનું પેટ ફાટી ગયું. અંદરથી સાતે સાત ભટુરિયા વે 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 કરતા નીકળ્યા અને બકરીને જઈને વળગી પડ્યા. બકરી કે હવે તમે લોકો કોઈ દિવસ છેતરાતા નહીં અને ઘરમાં હવે શાંતિથી રહેજો. બચ્ચા કે હા માં, હવે અમે છેતરાઈએ નહીં. પછી તો બકરી અને એના ભટુરિયા બહુ શાંતિથી રહેવા લાગ્યા. Thank you.